નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું ચૌહાણ નૈના પાઠક સ્કૂલ અમરેલી વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે તમારું ગ્રામરનું ચોથું ચેપ્ટર છે પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, તેના WH ક્વેશ્ચન્સ શીખ્યા હતા. આ લેક્ચરમાં આપણે તમારે ગ્રામરમાં જે પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સની એક્સરસાઇઝ આપવામાં આવેલી છે તે પૂર્ણ કરીશું. ફરીવાર કહી દઉં છું, જેમની પાસે ગ્રામર છે એ લોકો ગ્રામરમાં ડાયરેક્ટ પૂરશે, અને જેમની પાસે ગ્રામર નથી તે લોકો એમની ઇંગ્લિશની ગ્રામર બુકમાં એક્સરસાઇઝ લખીને રાખશે. જોઈએ પહેલો પ્રશ્ન. કૌંસમાં આપેલા ક્રિયાપદોના ચાલુ ભૂતકાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરો. તમારે ચાલુ ભૂતકાળ ખાલી જગ્યા પૂરવાની છે. તો તમને ખબર છે ચાલુ ભૂતકાળમાં શું આવે છે? વોઝ, વેર. ટુ બીનું કયું રૂપ આવશે? વોઝ અને વેર પ્લસ ક્રિયાપદને લાગશે આઈએનજી. તો એ રીતે તમારે ખાલી જગ્યા પૂરવાની છે. પેલું જોઈએ, કિરીટ બ્લેન્ક ઇન ધ ક્લાસ. કૌંસમાં છે ટોક, ક્રિયાપદ આપેલું છે. તો કિરીટ છે ત્રીજો પુરુષ એક વચન છે, તો તેની સાથે ટુ બીનું કયું રૂપ આવશે? વોઝ આવશે. અને ટોકને શું લાગશે? આઈએનજી. તો શું આવશે? વોઝ ટોકિંગ ઇન ધ ક્લાસ. સેકન્ડ જુઓ, પૂજા બ્લેન્ક ધ રૂમ. કૌંસમાં ક્રિયાપદ છે ક્લીન. તો પૂજા પણ ત્રીજો પુરુષ એક વચન છે, તો તેની સાથે પણ ભૂતકાળનું ટુ બીનું રૂપ આવશે વોઝ, અને ક્લીનને લાગશે આઈએનજી. તો આવશે કેવી રીતે બનશે? પૂજા વોઝ ક્લીનિંગ ધ રૂમ. ત્રીજું છે રામુ બ્લેન્ક ધ વિન્ડો. કૌંસમાં ક્રિયાપદ છે ક્લોઝ. તો રામુ ત્રીજો પુરુષ એક વચન, ટુ બીનું રૂપ આવશે ભૂતકાળનું વોઝ, અને ક્લોઝને લાગશે આઈએનજી, એટલે ઈ નીકળી જશે. તો કેવી રીતે આવશે? રામુ વોઝ ક્લોઝિંગ ધ વિન્ડો. ચોથું જુઓ, બ્લેન્ક ધ પોલીસમેન બ્લેન્ક ધ પીપલ. કૌંસમાં ક્રિયાપદ છે સ્ટોપ. તો પોલીસમેન બહુવચન છે, ત્રીજો પુરુષ બહુવચન છે, તો ટુ બીનું ભૂતકાળનું રૂપ આવશે વેર, અને સ્ટોપને લાગશે આઈએનજી. સ્ટોપમાં છેલ્લે પી વ્યંજન છે અને આગળ સ્વર છે ઓ, તો પી બેવડાશે, પછી આઈએનજી લાગશે સ્ટોપિંગ. વર ધ પોલીસમેન સ્ટોપિંગ ધ પીપલ. આ રીતે થશે. પાંચમું જુઓ, બ્લેન્ક આઈ બ્લેન્ક ફાસ્ટ. રાઈટ છે ક્રિયાપદ કૌંસમાં, તો આઈ છે, તો આઈની સાથે ટુ બીનું ભૂતકાળનું રૂપ આવશે વોઝ, અને રાઈટને લાગશે આઈએનજી, ઈ નીકળી જશે. વોઝ આઈ રાઇટિંગ ફાસ્ટ. આ રીતે થશે. છઠ્ઠું છે ધ ફાર્મર્સ બ્લેન્ક ટુ ધેર ફિલ્ડ્સ. તો કૌંસમાં ક્રિયાપદ છે ગો. ફાર્મર્સ બહુવચન છે, તો બહુવચનનું આ ટુ બીનું કયું રૂપ આવશે? વેર, અને ગોને લાગશે આઈએનજી ગોઈંગ. ધ ફાર્મર્સ વર ગોઈંગ ટુ ધેર ફિલ્ડ્સ. સાતમું છે ધ ચિલ્ડ્રન બ્લેન્ક ટુ સ્કૂલ. કૌંસમાં ક્રિયાપદ છે કમ. તો ધ ચિલ્ડ્રન બહુવચન છે, તો વેર આવશે, અને કમને લાગશે આઈએનજી, ઈ નીકળી જશે. તો શું આવશે? ધ ચિલ્ડ્રન વર કમિંગ ટુ સ્કૂલ. આઠમું છે બ્લેન્ક ધ ચાઇલ્ડ બ્લેન્ક ફોર ચોકલેટ્સ. કૌંસમાં ક્રિયાપદ છે ક્રાય. તો ધ ચાઇલ્ડ સાથે ટુ બીનું ભૂતકાળનું રૂપ આવશે વોઝ, ત્રીજો પુરુષ એક વચન, ક્રાયને લાગશે આઈએનજી, તો ક્રાઇંગ. વોઝ ધ ચાઇલ્ડ ક્રાઇંગ ફોર ચોકલેટ્સ. આ રીતે થશે. નવમું જુઓ, બ્લેન્ક યુ બ્લેન્ક એટ ધ પિકનિક. કૌંસમાં ક્રિયાપદ છે ડાન્સ. તો યુ છે, તો યુની સાથે ટુ બીનું ભૂતકાળનું રૂપ આવશે વર, અને ડાન્સને લાગશે આઈએનજી, તો ઈ નીકળી જશે ડાન્સિંગ. વર યુ ડાન્સિંગ એટ ધ પિકનિક. આ રીતે થશે. દસમું છે ઉમા એન્ડ સવિતા બ્લેન્ક પેપર બોટ્સ. કૌંસમાં ક્રિયાપદ છે મેક. તો ઉમા એન્ડ સવિતા ત્રીજો પુરુષ બહુવચન છે, તો ટુ બીનું ભૂતકાળનું રૂપ આવશે વર, મેકને લાગશે આઈએનજી, અને ઈ નીકળી જશે. ઉમા એન્ડ સવિતા વર મેકિંગ પેપર બોટ્સ. તો આપણે પહેલો પ્રશ્ન અહીંયા પૂર્ણ કર્યો, જેમાં આપણે ચાલુ ભૂતકાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરવાની હતી. હવે સેકન્ડ ક્વેશ્ચન જોઈએ. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રશ્નાર્થ વાક્યો બનાવો. એ તમારે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના છે. જે WH વર્ડ તમને કૌંસમાં આપેલો છે તેનો ઉપયોગ કરી અને તમારે પ્રશ્નાર્થ વાક્યો બનાવવાના છે. આપણે લાસ્ટ લેક્ચરમાં જે WH ક્વેશ્ચન્સ બનાવતા શીખી ગયા તેના ઉપર જ આખું પ્રશ્ન છે આધારિત છે. તો જોઈએ, પેલું છે રામુ ભૈયા વોઝ વોટરિંગ ધ પ્લાન્ટ્સ. તો કૌંસમાં વર્ડ આપેલો છે WH વર્ડ વો. તો આપણે એવો પ્રશ્ન બનાવશું કે કોણ છે એ છોડને પાણી પાઈ રહ્યું છે? તો વુ છે એટલે કર્તા માટે પ્રશ્ન બનશે. તો કર્તા કોણ છે? રામુ ભૈયા. તો જ્યારે વુથી પ્રશ્ન બનાવો ત્યારે રામુ ભૈયા છે નીકળી જશે. કેવી રીતે બનશે? વુ વોઝ વોટરિંગ ધ પ્લાન્ટ્સ. સેકન્ડ જુઓ, કાનજી વોઝ પ્લાન્ટિંગ કેરોટ સીડ્સ. કે કાનજી છે એ કેરોટ સીડ છે એ પ્લાન્ટ કરી રહ્યો હતો. તો વોટ છે કૌંસમાં, તો આપણે એવો પ્રશ્ન બનાવવો પડે કે કાનજી શું પ્લાન્ટિંગ કરી રહ્યો હતો? શું? તો કેરોટ સીડ્સ. તો કેવી રીતે પ્રશ્ન બનશે? જ્યારે પ્રશ્ન બનાવો વોટથી ત્યારે કેરોટ સીડ્સ હે એ નીકળી જશે. કેવી રીતે બનશે? વોટ વોઝ કાનજી પ્લાન્ટિંગ. આ રીતે બનશે.
ત્રીજું જુઓ, યતિન વોઝ ગોઈંગ હોમ, કે યતિન ઘરે જઈ રહ્યો હતો. તો કૌંસમાં છે WH વર્ડ વેર. તો આપણે કેવો પ્રશ્ન બનાવશું? યતિન ક્યાં જઈ રહ્યો હતો? તો ક્યાં જઈ રહ્યો હતો? ઘરે. તો જ્યારે વેરથી પ્રશ્ન બનાવવો ત્યારે શું નીકળી જશે? હોમ છે એ પ્રશ્નાર્થમાંથી નીકળી જશે. કેવી રીતે બનશે? વેર વોઝ યતિન ગોઈંગ. આ રીતે બનશે. ચોથું જુઓ, લીના એન્ડ મીના વર બાઇંગ ફ્લાવર્સ, કે લીના અને મીના છે ફૂલો ખરીદી રહી હતી. તો WH વર્ડ છે વુ. તો આપણે કેવો પ્રશ્ન બનાવશું? કર્તા માટે બનાવશું. તે કોણ ફૂલો ખરીદી રહ્યું હતું? તો કર્તા છે લીના એન્ડ મીના, એ વુથી પ્રશ્ન બનાવો ત્યારે નીકળી જશે. તો કેવી રીતે બનશે? વુ વર બાઇંગ ફ્લાવર્સ. આ રીતે બનશે. પાંચમું જુઓ, જલ્પા વોઝ રીડિંગ અ ગુજરાતી ન્યૂઝપેપર, કે જલ્પા ગુજરાતી ન્યૂઝપેપર વાંચી રહી હતી. તો કૌંસમાં જે વર્ડ આપેલો છે વીજ છે. તો કેવો પ્રશ્ન બનશે? કે જલ્પા કયું ન્યૂઝપેપર વાંચી રહી હતી? કયું વાંચી રહી હતી? ગુજરાતી ન્યૂઝપેપર. તો ગુજરાતી છે પ્રશ્ન બનાવો વીજથી ત્યારે નીકળી જશે વર્ડ. તો કઈ રીતે બનશે? વિચ ન્યૂઝપેપર વોઝ જલ્પા રીડિંગ. આ રીતે બનશે. છઠ્ઠું છે, ધ બોયઝ વર પ્લેઇંગ ઇન ધ ઇવનિંગ, કે બાળકો છે સાંજે રમી રહ્યા હતા. તો વેન છે એટલે ક્યારે? તો બાળકો ક્યારે રમી રહ્યા હતા? આવો પ્રશ્ન બનાવવો છે. તો ક્યારે રમી રહ્યા હતા? ઇન ધ ઇવનિંગ, કે સાંજે. તો જ્યારે પ્રશ્ન બનાવો વેનથી ત્યારે ઇન ધ ઇવનિંગ છે એ નીકળી જશે. તો કેવી રીતે બનશે? વેન વર ધ બોયઝ પ્લેઇંગ. આ રીતે બનશે. સાતમું જુઓ, કલા વોઝ નીટિંગ વન સ્વેટર, કે કલા છે એ એક સ્વેટર ગૂંથી રહી હતી. તો હાઉ મેની? તો આપણે એવો પ્રશ્ન બનાવવો પડશે કે કલા કેટલા સ્વેટર ગૂંથી રહી હતી. તો કેવી રીતે બનશે? હાઉ મેની સ્વેટર વોઝ કલા નીટિંગ. વન છે એ નીકળી જશે. આઠમું છે, મનુભાઈ વોઝ સેલિંગ 2 liters ઓફ મિલ્ક. મનુભાઈ છે એ 2 લીટર દૂધ વેચી રહ્યા હતા. તો હાઉ મચ, કે કેટલું દૂધ, મનુભાઈ કેટલું દૂધ વેચી રહ્યા હતા? આવો પ્રશ્ન આપણે બનાવવો છે. તો કેટલું વેચી રહ્યા હતા? 2 liters. તો જે પ્રશ્ન બનાવો હાઉ મચથી ત્યારે 2 liters છે નીકળી જશે. કેવી રીતે બનશે? હાઉ મચ મિલ્ક વોઝ મનુભાઈ સેલિંગ. આ રીતે બનશે. નવમું છે, અલી એન્ડ મેથ્યુઝ વેર બેટિંગ, કે અલી અને મેથ્યુઝ છે બેટિંગ કરી રહ્યા હતા. તો વુથી પ્રશ્ન બનાવો છે આપણે કર્તા માટે. તો કેવી રીતે બનશે? કે કોણ બેટિંગ કરી રહ્યું હતું? તો અલી અને મેથ્યુઝ છે તો એ કર્તા છે. તો એ જ્યારે વુથી પ્રશ્ન બનાવો ત્યારે નીકળી જશે. કેવી રીતે બનશે પ્રશ્ન? વુ વર બેટિંગ. આ રીતે બનશે. દસમું છે, શ્યામ વોઝ સ્ટડીંગ એટ નાઇટ, કે શ્યામ છે એ રાત્રે સ્ટડી કરી રહ્યો હતો. તો વેન, તો આપણે વેન એટલે ક્યારે એવો પ્રશ્ન બનાવવો છે કે શ્યામ ક્યારે સ્ટડી કરી રહ્યો હતો. તો ક્યારે કરી રહ્યો હતો? એટ નાઇટ, રાત્રે. તો જ્યારે વેનથી પ્રશ્ન બનાવો તો એટ નાઇટ છે એ નીકળી જશે. તો કેવી રીતે બનશે? વેન વોઝ શ્યામ સ્ટડીંગ, કે શ્યામ ક્યારે સ્ટડી કરી રહ્યો હતો. તો બીજા પ્રશ્નમાં આપણે કૌંસમાં તમને જે WH વર્ડ આપવામાં આવેલા હતા તેનો યુઝ કરી અને આપણે પ્રશ્નાર્થ વાક્યો બનાવ્યા. એ જોઈએ ત્રીજો પ્રશ્ન, રેખાંકિત શબ્દો ઉત્તરમાં મળે તે રીતે પ્રશ્નાર્થ વાક્યો બનાવીને લખો. હવે તમને જે શબ્દની નીચે અંડરલાઇન કરવામાં આવેલી છે તે જવાબમાં તમારે લાવવા હોય તો તમે કેવા WH ક્વેશ્ચન્સ બનાવી શકો તે તમારે બનાવવાના છે. તો આપણે WH ક્વેશ્ચન્સ આપણે શીખી ગયા છીએ તો તમને આવડશે. તો જોઈએ, પહેલું જ છે, ધ ગર્લ્સ વર ડ્રોઈંગ અ રંગોલી, કે છોકરીઓ છે ગર્લ્સ એ રંગોલી ડ્રો કરી રહી હતી. તો સૌથી પહેલાં ધ ગર્લ્સની નીચે અંડરલાઇન છે કર્તાની નીચે. તો કેવો પ્રશ્ન બનાવવો પડે કે કોણ રંગોલી ડ્રોઈંગ કરી રહ્યું હતું. તો કોણ માટે આપણે કયો વર્ડ મૂકશું? વુ. તો કેવી રીતે બનશે? વુ વર ડ્રોઈંગ અ રંગોલી. હવે કે ખાસ યાદ રાખવાનું છે, જેના શબ્દ નીચે અંડરલાઇન કરવામાં આવેલી છે એના ઉપર તમે જ્યારે પ્રશ્ન બનાવો ત્યારે એ શબ્દ છે પ્રશ્નાર્થમાંથી નીકળી જશે. અહીંયા વુ વર ડ્રોઈંગ અ રંગોલી, તો ધ ગર્લ્સ છે એ અહીંયા આવશે નહીં, એ જવાબમાં આવશે. સેકન્ડ છે, રંગોલીની નીચે અંડરલાઇન છે તો આપણે એવો પ્રશ્ન બનાવવો પડે કે છોકરીઓ શું ડ્રોઈંગ કરી રહી હતી. તો શું માટે વર્ડ છે વોટ. તો કઈ રીતે બનશે? વોટ વેર ધ ગર્લ્સ ડ્રોઈંગ. અહીંયા રંગોલી છે એ આન્સરમાં આવશે. બીજું છે, વિવેક વોઝ રાઇટિંગ અ પોએમ લાસ્ટ નાઇટ, કે વિવેક છે એ લાસ્ટ નાઇટે કવિતા લખી રહ્યો હતો. તો સૌથી પહેલાં અંડરલાઇન છે વિવેક, કર્તાની નીચે અંડરલાઇન છે.
તો આપણે એવો પ્રશ્ન બનાવવો પડે કે કોણ લાસ્ટ નાઇટે પોએમ લખી રહ્યું હતું. તો કોણ માટે વર્ડ મૂકશું આપણે વુ. તો કેવી રીતે બનશે? વુ વોઝ રાઇટિંગ અ પોએમ લાસ્ટ નાઇટ. બીજું છે અ પોએમની નીચે અંડરલાઇન છે. તો આપણે કેવો પ્રશ્ન બનાવવો પડે? અ પોએમ જવાબમાં લાવવો હોય તો કે વિવેક છે એ લાસ્ટ નાઇટે શું લખી રહ્યો હતો? શું. તો શું માટે આપણે વર્ડ મૂકશું વોટ. તો કેવી રીતે બનશે? વોટ વોઝ વિવેક રાઇટિંગ લાસ્ટ નાઇટ. આ રીતે બનશે. હવે ત્રીજા શબ્દની નીચે અંડરલાઇન છે લાસ્ટ નાઇટ. તો કેવો પ્રશ્ન બનાવવો પડે? લાસ્ટ નાઇટ મારે જવાબમાં લાવવું હોય તો કે વિવેક છે એ પોએમ ક્યારે લખી રહ્યો હતો? ક્યારે. તો ક્યારે માટે WH વર્ડ કયો છે? વેન. તો કઈ રીતે બનશે? વેન વોઝ વિવેક રાઇટિંગ અ પોએમ. કે વિવેક ક્યારે પોએમ લખી રહ્યો હતો. તો અહીંયા 3 પ્રશ્ન બનાવવાના હતા, તો એ આપણે બનાવ્યા. આગળ જોઈએ. તરુણ એન્ડ વરુણ વર પ્લેઇંગ અંડર અ ટ્રી. કે તરુણ અને વરુણ છે ઝાડની નીચે રમી રહ્યા હતા. તો સૌથી પહેલા અંડરલાઇન છે તરુણ અને વરુણની નીચે છે. તો કર્તાની નીચે અંડરલાઇન છે. તો આપણે કેવો પ્રશ્ન બનાવવો પડે? તરુણ અને વરુણ જવાબમાં લાવવું હોય તો કે ઝાડની નીચે કોણ રમી રહ્યું હતું? તો કોણ માટે વર્ડ મૂકશું આપણે વુ. વુ વર પ્લેઇંગ અંડર અ ટ્રી. આ રીતે બનશે. બીજું છે અંડર અ ટ્રી. તો આપણે અંડર અ ટ્રી જવાબમાં લાવવું હોય તો કેવો પ્રશ્ન બનાવવો પડે કે તરુણ અને વરુણ છે ક્યાં રમી રહ્યા હતા? તો ક્યાં છે એના માટે આપણે વર્ડ મૂકશું વેર. તો કઈ રીતે બનશે? વેર વર તરુણ એન્ડ વરુણ પ્લેઇંગ. વેન વર તરુણ એન્ડ વરુણ પ્લેઇંગ. આ રીતે બનશે 2 પ્રશ્નો. ચોથું જુઓ. ધ ફાર્મર વોઝ વર્કિંગ ઇન ધ ફિલ્ડ. કે ખેડૂત છે એના ખેતરમાં કામ કરી રહ્યો હતો. તો સૌથી પહેલા અંડરલાઇન છે ધ ફાર્મરની નીચે અંડરલાઇન કરવામાં આવેલી છે. તો આપણે કેવો પ્રશ્ન બનાવવો પડે કે કોણ ખેતરમાં કામ કરી રહ્યું હતું? તો કોણ માટે વર્ડ મૂકશું આપણે વુ. તો કઈ રીતે બનશે? વુ વોઝ વર્કિંગ ઇન ધ ફિલ્ડ. આ રીતે બનશે. પછી છે ઇન ધ ફિલ્ડની નીચે અંડરલાઇન છે. તો કેવો પ્રશ્ન બનાવવો પડે કે ફાર્મર છે ખેડૂતે ક્યાં કામ કરી રહ્યો હતો? તો ક્યાં માટે આપણે વર્ડ કયો મૂકશું? વેર. તો કઈ રીતે બનશે? વેર વોઝ ધ ફાર્મર વર્કિંગ. વેર વોઝ ધ ફાર્મર વર્કિંગ. આ રીતે બનશે 2 પ્રશ્ન. પાંચમું છે ધ કેટ વોઝ ડ્રિંકિંગ મિલ્ક. કે બિલાડી છે દૂધ પી રહી હતી. તો સૌથી પહેલા અંડરલાઇન છે ધ કેટની નીચે અંડરલાઇન છે કર્તાની નીચે. તો આપણે કેવો પ્રશ્ન બનાવવો પડે કે કોણ દૂધ પી રહ્યું હતું? ધ કેટ આપણે આન્સરમાં લાવવું હોય તો કેવો પ્રશ્ન બનાવવો પડે કે કોણ દૂધ પી રહ્યું હતું? તો કેવી રીતે કોણ માટે વર્ડ મૂકશું આપણે વુ. વુ વોઝ ડ્રિંકિંગ મિલ્ક. આ રીતે બનશે. પછી છે મિલ્કની નીચે અંડરલાઇન છે. તો મિલ્ક મારે જવાબમાં લાવવું હોય તો કેવો પ્રશ્ન બનાવવો પડે એ બિલાડી શું પી રહી હતી? તો શું પી રહી હતી? દૂધ. તો શું માટે આપણે વર્ડ મૂકશું વોટ. વોટ વોઝ ધ કેટ ડ્રિંકિંગ. આ રીતે 2 પ્રશ્ન બનશે. છઠ્ઠું જુઓ. અનિલ વોઝ બાઇંગ બુક્સ યસ્ટરડે. કે ગઈકાલે અનિલે બુક ખરીદી રહ્યો હતો. ગઈકાલે અનિલ બુક ખરીદી રહ્યો હતો. તો સૌથી પહેલા અંડરલાઇન છે અનિલની નીચે છે કર્તાની નીચે. તો કેવો પ્રશ્ન બનાવવો પડે મારે અનિલ જવાબમાં લાવવું હોય તો કે ગઈકાલે કોણ બુક ખરીદી રહ્યું હતું? તો કોણ માટે હું મૂકીશ વુ. તો કઈ રીતે બનશે? વુ વોઝ બાઇંગ બુક્સ યસ્ટરડે. આ રીતે બનશે. ત્યાર પછી બુક્સની નીચે અંડરલાઇન છે. તો કેવો પ્રશ્ન મારે બુક્સ જવાબમાં લાવવું હોય તો કેવો પ્રશ્ન બનાવવો પડે કે અનિલ છે ગઈ કાલે શું ખરીદી રહ્યો હતો? તો શું માટે આપણે શું મૂકશું વોટ. તો કઈ રીતે બનશે? વોટ વોઝ અનિલ બાઇંગ યસ્ટરડે. આ રીતે બનશે. ત્યાર પછી છે યસ્ટરડેની નીચે અંડરલાઇન છે. તો યસ્ટરડે મારે જવાબમાં લાવવું હોય તો કેવી રીતે પ્રશ્ન બનાવવો પડે કે અનિલ છે બુક્સ ક્યારે ખરીદી રહ્યો હતો? તો ક્યારે માટે મારે શું મૂકવું પડે વર્ડ વેન. તો વેન વોઝ અનિલ બાઇંગ બુક્સ. કે અનિલ બુક ક્યારે ખરીદી રહ્યો હતો? તો ક્યારે ખરીદી રહ્યો હતો? યસ્ટરડે. ગઈકાલે. આ રીતે 3 પ્રશ્ન બનશે. સાતમું જુઓ. દર્શન વોઝ લર્નિંગ ઇંગ્લિશ લાસ્ટ વીક. કે દર્શન છે ગયા અઠવાડિયે ઇંગ્લિશ શીખી રહ્યો હતો. તો સૌથી પહેલા અંડરલાઇન છે દર્શનની નીચે છે. તો કર્તાની નીચે અંડરલાઇન કરવામાં આવેલી છે. તો મારે કેવો પ્રશ્ન બનાવવો પડે? દર્શન જવાબમાં લાવવું હોય તો કે ગયા અઠવાડિયે કોણ ઇંગ્લિશ શીખી રહ્યું હતું? તો કોણ માટે હું શું મૂકીશ? વુ મૂકીશ. તો કેવી રીતે બનશે? વુ વોઝ લર્નિંગ ઇંગ્લિશ લાસ્ટ
વીક. આ રીતે પહેલો પ્રશ્ન બનશે. ત્યાર પછી છે ઇંગ્લિશની નીચે અંડરલાઇન છે, તો મારે ઇંગ્લિશ આન્સરમાં લાવવું હોય તો કેવો પ્રશ્ન બનાવવો પડે કે દર્શન છે એ ગયા અઠવાડિયે શું શીખી રહ્યો હતો? તો શું શીખી રહ્યો હતો? ઇંગ્લિશ. તો શું માટે આપણે શું મૂકશું? વોટ મૂકશું. તો કઈ રીતે બનશે? વોટ વોઝ દર્શન લર્નિંગ લાસ્ટ વીક. આ રીતે બનશે. ત્યાર પછી અંડરલાઇન છે લાસ્ટ વીકની નીચે અંડરલાઇન છે. હવે લાસ્ટ વીક મારે જવાબમાં લાવવું હોય, સમય દર્શાવ્યો છે, તો કેવો પ્રશ્ન બનાવવો પડે કે દર્શન છે ઇંગ્લિશ ક્યારે શીખી રહ્યો હતો? તો ક્યારે શીખી રહ્યો હતો? લાસ્ટ વીક, ગયા અઠવાડિયે. તો ક્યારે માટે આપણે વર્ડ મૂકશું? વેન. તો કઈ રીતે બનશે પ્રશ્ન? વેન વોઝ દર્શન લર્નિંગ ઇંગ્લિશ. આ રીતે બનશે. 8મું જુઓ, મિસ્ટર દાસ વોઝ ગોઈંગ હોમ એટ 7 PM. કે મિસ્ટર દાસ છે 7 વાગે ઘરે જઈ રહ્યા હતા. તો સૌથી પહેલાં કર્તાની નીચે અંડરલાઇન છે મિસ્ટર દાસની નીચે. તો મિસ્ટર દાસ મારે જવાબમાં લાવવું હોય તો મારે કેવો પ્રશ્ન બનાવવો પડે કે 7 વાગે કોણ ઘરે જઈ રહ્યું હતું? તો કોણ જઈ રહ્યું હતું? મિસ્ટર દાસ. તો કોણ માટે હું મૂકીશ? વુ. તો કઈ રીતે બનશે? વુ વોઝ ગોઈંગ હોમ એટ 7 PM. આ રીતે પહેલો પ્રશ્ન બનશે. સેકન્ડ અંડરલાઇન છે હોમની નીચે અંડરલાઇન છે. તો હોમ મારે જવાબમાં લાવવું હોય તો કેવો પ્રશ્ન બનાવવો પડે કે મિસ્ટર દાસ 7 વાગ્યે ક્યાં જઈ રહ્યા હતા? ક્યાં જઈ રહ્યા હતા? ઘરે જઈ રહ્યા હતા, હોમ. તો ક્યાં માટે હું વર્ડ મૂકીશ? વેર. તો કઈ રીતે બનશે વેરથી પ્રશ્ન? વેર વોઝ મિસ્ટર દાસ ગોઈંગ એટ 7 PM. આ રીતે બનશે. ત્રીજું છે 7 PMની નીચે અંડરલાઇન છે, સમય દર્શાવ્યો છે. તો કેવો પ્રશ્ન બનાવવો પડે? એટ 7 PM મારે આન્સરમાં લાવવું હોય તો કે મિસ્ટર દાસ ઘરે ક્યારે જઈ રહ્યા હતા? તો ક્યારે માટે વર્ડ મૂકીશ? વેન. તો વેન વોઝ મિસ્ટર દાસ ગોઈંગ હોમ. તો ક્યારે જઈ રહ્યા હતા? 7 વાગે. તો આ રીતે 3 પ્રશ્ન બનશે. 9મું જુઓ, હર્ષ એન્ડ મંદાર વર પ્લેઇંગ ઇન ધ ક્લાસરૂમ. કે હર્ષ અને મંદાર છે એ ક્લાસરૂમમાં રમી રહ્યા હતા. તો સૌથી પહેલાં અંડરલાઇન છે હર્ષ એન્ડ મંદાર. કર્તાની નીચે અંડરલાઇન છે. તો હર્ષ એન્ડ મંદાર છે મારે આન્સરમાં લાવવું હોય તો કેવો પ્રશ્ન બનાવવો પડે કે ક્લાસરૂમમાં કોણ રમી રહ્યું હતું? તો કોણ માટે હું મૂકીશ? વુ. વુ વર પ્લેઇંગ ઇન ધ ક્લાસરૂમ. આ રીતે પહેલો પ્રશ્ન બનશે. ત્યાર પછી અંડરલાઇન છે ઇન ધ ક્લાસરૂમની નીચે. તો એ મારે આન્સરમાં લાવવું હોય ઇન ધ ક્લાસરૂમ તો કેવો પ્રશ્ન બનાવવો પડે કે હર્ષ અને મંદાર છે ક્યાં રમી રહ્યા હતા? તો ક્યાં માટે હું મૂકીશ? વેર. વેર વર હર્ષ એન્ડ મંદાર પ્લેઇંગ. આ રીતે બનશે. 10મું જુઓ, મનુભાઈ વોઝ વર્કિંગ ઇન ધ ફેક્ટરી. કે મનુભાઈ છે ફેક્ટરીમાં કામ કરી રહ્યા હતા. તો સૌથી પહેલાં મનુભાઈ કર્તાની નીચે અંડરલાઇન છે. તો કેવો પ્રશ્ન બનાવવો પડે મારે મનુભાઈ જવાબમાં લાવવું હોય તો કે ફેક્ટરીમાં કોણ કામ કરી રહ્યું હતું? તો કોણ માટે હું મૂકીશ? વુ. તો વુ વોઝ વર્કિંગ ઇન ધ ફેક્ટરી. આ રીતે પહેલો પ્રશ્ન બનશે. પછી છે ઇન ધ ફેક્ટરીની નીચે અંડરલાઇન છે. તો કેવો પ્રશ્ન બનાવવો પડે ઇન ધ ફેક્ટરી જવાબમાં લાવવું હોય તો કે મનુભાઈ છે ક્યાં કામ કરી રહ્યા હતા? તો કેવી રીતે બનશે? ક્યાં માટે હું શું મૂકીશ? વેર. કે વેર વોઝ મનુભાઈ વર્કિંગ. કે મનુભાઈ ક્યાં કામ કરી રહ્યા હતા? તો ક્યાં કામ કરી રહ્યા હતા? ઇન ધ ફેક્ટરી. કે ફેક્ટરીમાં. તો આ રીતે 2 પ્રશ્ન બનશે. 11મું જુઓ, સાગર વોઝ પ્લેઇંગ ટેનિસ ઇન ધ મોર્નિંગ. કે સાગર છે એ સવારમાં ટેનિસ રમી રહ્યો હતો. તો સૌથી પહેલાં અંડરલાઇન છે સાગર. કર્તાની નીચે અંડરલાઇન છે. તો સાગર મારે જવાબમાં લાવવું હોય તો કેવો પ્રશ્ન બનાવવો પડે કે કોણ સવારમાં ટેનિસ રમી રહ્યું હતું? તો કોણ માટે હું મૂકીશ? વુ. તો કેવી રીતે બનશે? વુ વોઝ પ્લેઇંગ ટેનિસ ઇન ધ મોર્નિંગ. તો કોણ રમી રહ્યું હતું? સાગર. પછી અંડરલાઇન છે ટેનિસની નીચે. તો ટેનિસ મારે જવાબમાં લાવવું હોય તો કેવો પ્રશ્ન બનાવવો પડે કે સાગર છે સવારમાં શું રમી રહ્યો હતો? શું રમી રહ્યો હતો? ટેનિસ. તો શું માટે હું શું મૂકીશ? વોટ. તો વોટથી પ્રશ્ન બનશે વોટ વોઝ સાગર પ્લેઇંગ ઇન ધ મોર્નિંગ. આ રીતે આવશે કે સાગર સવારમાં શું રમી રહ્યો હતો. ત્યાર પછી છે ઇન ધ મોર્નિંગ એટલે સવારમાં. તો કેવો પ્રશ્ન બનાવવો પડે ઇન ધ મોર્નિંગ આન્સરમાં લાવવું હોય તો કે સાગર ક્યારે ટેનિસ રમી રહ્યો હતો? સાગર ક્યારે ટેનિસ રમી રહ્યો હતો? તો ક્યારે માટે આપણે વર્ડ મૂકશું? વેન. તો કઈ રીતે બનશે? વેન વોઝ સાગર પ્લેઇંગ ટેનિસ. તો સાગર ક્યારે રમી રહ્યો હતો? ઇન ધ મોર્નિંગ કે સવારમાં. 12મું છે ધ ગાર્ડનર વોઝ અરેન્જિંગ ધ ફ્લાવર્સ ઇન ધ વાસ યસ્ટરડે. તો ગાર્ડનર છે એની નીચે અંડરલાઇન છે, કર્તાની નીચે અંડરલાઇન છે. તો
તો સૌથી પહેલાં આપણે કેવો પ્રશ્ન બનાવવો પડે કે ગઈકાલે વાસમાં કે ફૂલદાનીમાં કોણ ફૂલો ગોઠવી રહ્યું હતું? તો કોણ માટે વર્ડ મૂકશું આપણે? વુ. તો કઈ રીતે બનશે? વુ વોઝ અરેન્જિંગ ધ ફ્લાવર્સ ઇન ધ વાસ યસ્ટરડે. આ રીતે પહેલો પ્રશ્ન બનશે. બીજું છે ધ ફ્લાવર્સની નીચે અંડરલાઇન છે, તો આપણે ધ ફ્લાવર્સ છે એ આન્સરમાં લાવવું હોય તો કઈ રીતે બનાવવું પડે કે ફૂલદાનીમાં છે એ ગાર્ડનર ફૂલદાનીમાં શું ગોઠવી રહ્યો હતો? ગઈકાલે ગાર્ડનર ફૂલદાનીમાં શું ગોઠવી રહ્યો હતો? તો શું માટે આપણે શું મૂકશું? વોટ. તો કઈ રીતે બનશે? વોટ વોઝ ધ ગાર્ડનર અરેન્જિંગ ઇન ધ વાસ યસ્ટરડે. ધ ફ્લાવર્સ છે એ અહીંયાથી નીકળી જશે. શું કામ? એ આપણે આન્સરમાં લાવવું છે, આપણે એના માટે પ્રશ્ન બનાવેલો છે એટલા માટે. ત્રીજું છે ઇન ધ વાસ, કે એની નીચે અંડરલાઇન છે, તો આપણે કેવો પ્રશ્ન બનાવવો પડે? ઇન ધ વાસ યસ્ટરડે આન્સરમાં લાવવું હોય તો કે ગાર્ડનર છે ગઈકાલે ફૂલો ક્યાં ગોઠવી રહ્યો હતો? તો ક્યાં માટે આપણે વર્ડ મૂકશું? વેર. તો કઈ રીતે પ્રશ્ન બનશે? વેર વોઝ ધ ગાર્ડનર અરેન્જિંગ ધ ફ્લાવર્સ યસ્ટરડે. વેર વોઝ ધ ગાર્ડનર અરેન્જિંગ ધ ફ્લાવર્સ યસ્ટરડે, કે ગાર્ડનર છે ગઈકાલે ફૂલો ક્યાં ગોઠવી રહ્યો હતો? તો ક્યાં ગોઠવી રહ્યો હતો? ઇન ધ વાસ. આ રીતે ત્રીજો પ્રશ્ન બનશે. ચોથા શબ્દની નીચે અંડરલાઇન છે યસ્ટરડે, તો સમય દર્શાવ્યો છે, તો આપણે યસ્ટરડે આન્સરમાં લાવવું હોય તો કઈ રીતે પ્રશ્ન બનાવવો પડે કે ગાર્ડનર છે ફૂલદાનીમાં ફૂલો ક્યારે ગોઠવી રહ્યો હતો? તો ક્યારે માટે આપણે શું મૂકશું? વેન. તો કઈ રીતે બનશે? વેન વોઝ ધ ગાર્ડનર અરેન્જિંગ ધ ફ્લાવર્સ ઇન ધી વાસ. વેન વોઝ ધ ગાર્ડનર અરેન્જિંગ ધ ફ્લાવર્સ ઇન ધી વાસ, કે ગાર્ડનર ફૂલદાનીમાં ફૂલો છે ક્યારે ગોઠવી રહ્યો હતો? તો ક્યારે ગોઠવી રહ્યો હતો? યસ્ટરડે, એટલે ગઈકાલે. તો આ 12મું હતું, એમાં આપણે 4 પ્રશ્નો બનાવવાના હતા. તો 4 પ્રશ્નો આપણે બનાવ્યા વુ, વોટ, વેર અને વેનથી. તો મિત્રો અહીંયા ખાસ યાદ રાખવાનું છે કે જે શબ્દની નીચે તમને લીટી કરવામાં આવેલી હોય એના માટે જ્યારે તમે પ્રશ્ન બનાવો તો એ શું દર્શાવે છે વાક્યમાં, સૌથી પહેલાં એ જોવાનું, ત્યાર પછી એને લગતો તમારે WH ક્વેશ્ચન્સ બનાવવાનો છે. અને જ્યારે WH ક્વેશ્ચન્સ તમે બનાવો તો જે લીટી કરેલો જે શબ્દ છે એ ખાસ યાદ રાખવાનું છે. જ્યારે પ્રશ્નાર્થ વાક્ય બનાવો ત્યારે લીટી કરેલ શબ્દ છે એ પ્રશ્નાર્થમાંથી નીકળી જશે. એ ક્યાં આવશે? જવાબમાં આવશે. એટલે જ્યારે પ્રશ્નાર્થ બનાવો ત્યારે એ શબ્દ કાઢી નાખવાનો રહેશે. આટલું યાદ રાખવાનું છે. અને આ એક્સરસાઇઝ છે એ લખી નાખવાની છે.